Welcome back to Dr. IMC Science College. આજે આપણે BSc સેમ 5 સેમેસ્ટરમાં 502 પેપરમાં યુનિટ 3 નો અભ્યાસ કરીશું. આજનો આપણો ટોપિક છે રિલેટિવ રિએક્ટિવિટી ઇન સબસ્ટિટ્યુશન. યાની કે અહીંયા આપણે એવા ફેક્ટરની વાત કરવાના છે કે જે ફેક્ટર SN1 SN2 રિએક્શન ઉપર ઇફેક્ટ કરતા હોય છે. ક્લિયર? તો એવા કયા ફેક્ટર છે કાં તો એ SN1 SN2 રિએક્શનમાં વધારો કરતા હોય છે અથવા તો ઘટાડો કરતા હોય છે. તો જનરલી 4 પ્રકારના હોય છે. જનરલી 4 પ્રકારના ફેક્ટર છે. નેચર ઓફ ન્યુક્લિયોફિલિસિટી એટલે મીન્સ કેન્દ્રાનુરારિકતાની પ્રકૃતિ, સ્ટ્રક્ચર ઓફ સબસ્ટ્રેટ, બંધારણ, સબસ્ટ્રેટ યાની કે પદાર્થનું બંધારણ, nature of living group, દૂર થનાર સમૂહ, and nature of solid. જનરલી આ 4 પ્રકારની ફેક્ટર ઇફેક્ટ કરતા હોય છે SN1 SN2 મિકેનિઝમ પર. ઓકે, તો એ પૈકી જનરલી આ 4 પૈકી ઘણા ફેક્ટર એવા હોય છે કે જે SN2 પ્રક્રિયા પર વધુ ઇફેક્ટ કરતા હોય છે. આ 4 પૈકી ઘણા એવા ફેક્ટર હોય છે કે જે SN1 ક્રિયાવિધિ પર ઇફેક્ટ કરતા હોય છે. ક્લિયર? એવું જરૂરી નથી. નો ડાઉટ આપણે અહીંયા અભ્યાસ શું કરીએ છીએ SN1 અને SN2 ક્રિયાવિધિ પર અસર કરતા પરિબળો. ફેક્ટર કોમન છે એટલે મીનિંગ હું એમ કહું કે નેચર ઓફ ન્યુક્લિયોફિલિસિટી SN2 પર વધુ ઇફેક્ટ કરે છે. એનો મીનિંગ એવું નહીં કે SN1 ઉપર ઇફેક્ટ નહીં કરતું. SN1 પર ઇફેક્ટ કરતું હશે પણ SN2 પર વધારે કરે છે. એટલે નો ડાઉટ આ બધા જ ફેક્ટર SN1 અને SN2 માટે જ છે. પણ કોઈ ફેક્ટર SN1 પર વધુ પ્રભાવી હશે, કોઈ ફેક્ટર SN2 પર વધુ પ્રભાવી હશે. ક્લિયર? તો પહેલો પોઈન્ટ છે નેચર ઓફ ન્યુક્લિયોફિલિસિટી, કેન્દ્રાનુરાગિકતાની પ્રકૃતિ. હવે કેન્દ્રાનુરાગી પ્રક્રિયા કોને કહેવાય? એવો પ્રક્રિયા કે જેની પાસે લોન પેર અથવા નેગેટિવ ચાર્જ હોય એને આપણે કેન્દ્રાનુરાગી પ્રક્રિયા કહે છે, જે ઇલેક્ટ્રોન રીચ છે. તો જનરલી આપણે કેન્દ્રાનુરાગી પ્રક્રિયાને આપણે બેઝ પણ લુઇસ બેઝ પણ કહી શકીએ. કેમ? કારણ કે બધા જ બેઝ પાસે કાં તો લોન પેર હશે કાં તો નેગેટિવ ચાર્જ હશે. એ આપણે આગળ અભ્યાસ કરી દીધેલો છે. એટલે જે ન્યુક્લિયોફાઇલ છે એ જ બેઝ છે, છતાં બંને વચ્ચે માઇનોર ડિફરન્સ છે. ડિફરન્સ શું છે કે જો એનાયન કાર્બનને ચાહે પાર્શિયલ ઇલેક્ટ્રોડેફિસિટ કમ્પ્લીટ મીન્સ ઇલેક્ટ્રોન ઉણપવાળો હોવો જોઈએ, આંશિક હોય તો વધુ હોય. જો એનાયન કાર્બન ઇલેક્ટ્રોન ડોનેટ કરે તો આ એનાયન ન્યુક્લિયોફાઇલ કહેવાય. અને જો એ એનાયન પ્રોટોન જાય આંશિક ઉણપ હોય કે વધુ ઉણપ હોય, પણ જો એનાયન પ્રોટોન ઇલેક્ટ્રોન ડોનેટ કરતો હોય તો એનાયન શું કહેવાશે? બેઝ કહેવાશે. સિમ્પલ છે. કાર્બન ઇલેક્ટ્રોન ડોનેટ કરે તો ન્યુક્લિયોફાઇલ અને બેઝનો ઇલેક્ટ્રોન ડોનેટ કરે પ્રોટોને ડોનેટ કરે તો એ જો બેઝ કહેવાય. આટલું ડિફરન્સ છે. બાકી એનાને તમે ન્યુક્લિયોફાઇલ પણ કહી શકો, બેઝ પણ કહી શકો, પણ એની ભૂમિકા કઈ છે? રૂપ એક જ છે, ખાલી ભૂમિકા અલગ છે. કઈ ભૂમિકા? જો કાર્બન ઉપર એટેક કરે તો ન્યુક્લિયોફાઇલ અને પ્રોટોન ઉપર એટેક કરે તો બેઝ. જનરલી સ્ટ્રોંગ બેઝ આપણે એવું મનમાં શું હોય છે કે ઓલ ન્યુક્લિયોફાઇલ્સ આર બેઝ, બધા જ ન્યુક્લિયોફાઇલ બેઝ હોય છે. એટલે જે સ્ટ્રોંગ બેઝ છે એ સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ છે, જે સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ છે એ સ્ટ્રોંગ બેઝ છે. તો મનમાં એવો પ્રશ્ન પણ થાય કે સાહેબ તો પછી વીક બેઝ વીક ન્યુક્લિયોફાઇલ ના હોઈ શકે? કેમ ન હોય? 100% જે રીતે સ્ટ્રોંગ બેઝ સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ છે એ રીતે વીક બેઝ વીક ન્યુક્લિયોફાઇલ છે. પણ અહીંયા થોડુંક ઇન્ટરેસ્ટિંગ છે. સ્ટ્રોંગ બેઝ હોય છે એ સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ પણ હોય અને વીક ન્યુક્લિયોફાઇલ પણ હોય. હવે લોકોનો પ્રશ્ન થાય સર સ્ટ્રોંગ બેઝ એ સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ ને તો ઘણી સમજમાં આવી અને વીક બેઝ એ વીક ન્યુક્લિયોફાઇલ, કારણ કે બધા જ બેઝ ન્યુક્લિયોફાઇલ અને ન્યુક્લિયોફાઇલ બેઝ તરીકે એક્ટ કરતા હોય જનરલી, અથવા કહી શકીએ આપણે. પણ સ્ટ્રોંગ બેઝ વીક ન્યુક્લિયોફાઇલ કેવી રીતે હોય? એક સિમ્પલ એક્ઝામ્પલ છે ટર્શરી બ્યુટોક્સાઇડ એનાયન. અહીંયા 3 મિથાઇલ સમૂહ કાર્બન સાથે જોડાયેલા છે, ઓક્સિજન જોડે નેગેટિવ ચાર્જ. મિથાઇલ સમૂહની પ્લસ આઈ ઇફેક્ટ, અહીંયા ભૂલ છે, પ્લસ આઈ ઇફેક્ટ આવે કારણ કે આલ્કાઇલ સમૂહ હંમેશા ઇલેક્ટ્રોન ડોનેટિંગ નેચર બતાવે. તો આ બધા જ ઇલેક્ટ્રોન ડોનેટ કરે કાર્બન
પોતે અનસ્ટેબલ બને એટલે એ શું કરશે, આગળ પુશ કરીને ઓક્સિજન આપશે. મીન્સ ઓક્સિજન ના નેગેટિવ ચાર્જમાં શું થશે, વધારો. એટલે સ્ટ્રોંગ બેઝ બની ગયો. શું બની ગયો, સ્ટ્રોંગ બેઝ. પણ સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ કેમ નીકળ્યો, અને સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ કેમ નીકળ્યો? તો SN2 ની અંદર હું વાત કરું જનરલી, SN2 ની અંદર વાત, તો SN2 ની અંદર આરો કાર્બન સુધી પહોંચી નહીં શકે. SN2 વન સ્ટેપ રિએક્શન છે. કાર્બન ઉપર એટેક કરનાર કેન્દ્રવાળી પ્રક્રિયાની વાત કરી રહ્યા છે. કાર્બન પર ડાયરેક્ટ એટેક કેમ કરી શકે? કારણ કે આનો અવકાશ અવરોધ વધુ છે, અને અવકાશ અવરોધ વધુ હોવાને કારણે એ કાર્બન સુધી પહોંચી શકતો નથી, અથવા કાર્બન પર ડાયરેક્ટ એટેક કરી શકતો નથી. અને ડાયરેક્ટ એટેક ના કરી શકે તો એના પર શું કહીશું, વીક ન્યુક્લિયોફાઇલ. વીક ન્યુક્લિયોફાઇલ. નો ડાઉટ સ્ટ્રોંગ બેઝ છે, સ્ટ્રોંગ બેઝ છે, કારણ કે એની ઇલેક્ટ્રોન ઘનતા ખૂબ વધુ છે, ખૂબ વધુ છે. પણ એ વીક ન્યુક્લિયોફાઇલ એટલે કે કાર્બન સુધી પહોંચી શકતો નથી. ક્લિયર વસ્તુ? ઓકે. તો ઘણા એવા એક્ઝામ્પલ છે, આલ્કોક્સાઇડ, મિથોક્સાઇડ, ઇથોક્સાઇડ, આ બરાબર મિથાઇલ, ઇથાઇલ. આ બધા સ્ટ્રોંગ બેઝ છે, અને આ બધા સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ પણ છે. ક્લિયર થઈ ગઈ વસ્તુ? ઓકે. હું બીજા એક્ઝામ્પલની વાત કરું, જે ઘણી વખત એક માર્ક્સમાં પૂછ્યા છે. ઇથોક્સાઇડ એનાયન, ફિનોક્સી એનાયન, અહીંયા એસિટેટ એનાયન અને વોટર. ઓકે. તો અહીંયા તમે સિમ્પલ છે, ઇથોક્સી એનાયનની મેં પ્રબળતા વધુ બતાવી છે, ઇવન બેઝિકતા પણ વધુ બતાવી છે, અને ન્યુક્લિયોફિલિસિટી યાની કે કેન્દ્રનું રારકતા પણ વધુ બતાવી છે. જ્યારે આમ જેમ કે બેઝિસિટી અને ન્યુક્લિયોફિલિસિટી ડિક્રીઝ થાય, અને આમ જેમ બેઝિસિટી અને ન્યુક્લિયોફિલિસિટી ઇન્ક્રીઝ થાય, પ્રબળતા વધે અને કેન્દ્રનું રારકતા પણ વધે છે. પ્રશ્ન એવો છે, શા માટે સાહેબ ઇથોક્સાઇડની બેઝિસિટી અને ન્યુક્લિયોફિલિસિટી વધુ છે? તો સિમ્પલ છે કે અહીંયા તો કોઈ પ્રકારનું રેઝોનન્સ થતું નથી. અહીંયા કોઈ પ્રકાર રેઝોનન્સ નહીં થતું. નિયમ શું કહે છે, જે આયનમાં અથવા મોલેક્યુલમાં રેઝોનન્સ પોસિબલ બને છે, તો ત્યાં આગળ ઝડપથી એ સરળતાથી ઇલેક્ટ્રોન ડોનેટ કરી શકતા નથી. ઇઝીલી ઇલેક્ટ્રોન ડોનેટ ના કરી શકે તો એ વીક બેઝ, વીક ન્યુક્લિયોફાઇલ થઈ ગયા. ક્લિયર ને? ચાહે કાર્બનના ડેટા હોય કે પ્રોટોનના ડેટા હોય, ડઝન્ટ મેટર. પણ જો એ સરળતાથી ઇલેક્ટ્રોનનું ડોનેશન કરી શકતા હોય તો એ સ્ટ્રોંગ બેઝ બની શકે છે, સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ બની શકે છે. તો સિમ્પલ તમને કહું, કયા કેસની અંદર તમે કહી શકો કે બેઝિસિટી, ન્યુક્લિયોફિલિસિટી સેમ હોય છે, સેમ હોય છે? તો આવા કોષ્ટકની અંદર આડી હરોળ પકડો. કાર્બન કરતા નાઇટ્રોજન, નાઇટ્રોજન કરતા ઓક્સિજન, ઓક્સિજન કરતા ફ્લોરિનની ઇલેક્ટ્રોનેગેટિવ વધુ હોય. યાની કે જ્યારે કાર્બન ઉપર નેગેટિવ ચાર્જ હોય, કાર્બન ઉપર નેગેટિવ ચાર્જ હોય, એની બેઝિસિટી પણ વધુ હશે, ન્યુક્લિયોફિલિસિટી પણ વધુ હશે. ક્લિયર? આડી હરોળ હોય, આડી હરોળ, જસ્ટ હું તમને અહીં બતાવું છું. આડી હરોળ, કાર્બન, પછી આવે નાઇટ્રોજન, ઓકે, નાઇટ્રોજન, પછી ઓક્સિજન, ઓક્સિજન, અને પછી આવે ફ્લોરિન. ઓકે. યાની કે જ્યારે કાર્બન ઉપર શું હોય છે, નેગેટિવ ચાર્જ હોય, નેગેટિવ ચાર્જ હોય, એટલે તમારો ઓર્ડર આ પકડવાનો, જસ્ટ આ ઓર્ડર પકડવાનો, આ ઓર્ડર પકડવાનો. ક્લિયર? બધાની અંદર આ ઓર્ડર પકડવાનો. કાર્બન પર નેગેટિવ ચાર્જ હોય અને બેઝિસિટી વધુ હોય, અને ન્યુક્લિયોફિલિસિટી પણ વધુ હશે. યાની કે આવા કોષ્ટકમાં આડી હરોળની વાત થતી હોય ત્યારે બંને સેમ એક્ટ કરશે, ચાહે બેઝિસિટીની વાત હોય, ચાહે ન્યુક્લિયોફિલિસિટીની વાત કરતા થઈએ. ક્લિયર? ઓકે. હવે આગળ વધીએ. હવે વાત છે, આ તો સ્ટ્રોંગ બેઝ, સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ થઈ ગયો, પણ સર આને કેમ ફર્સ્ટ પ્રાયોરિટી આપી, સેકન્ડ પ્રાયોરિટી આપી, આને કેમ થર્ડ પ્રાયોરિટી આપી? ક્લિયર? તો એ સિમ્પલ બતાવી શકું છું. ફિનોક્સાઇડ એનાયનમાં રેઝોનન્સ પોસિબલ છે, પણ અહીંયા જે રેઝોનન્સ છે, જે નેગેટિવ ચાર્જ છે, એ એરોમેટિક સિસ્ટમની બહારની બાજુ છે. નો ડાઉટ રેઝોનન્સ છે એટલે આપણે સેકન્ડ નંબર આપ્યો અને પહેલો નંબર આપ્યો. બેઝિસિટી કે ન્યુક્લિયોફિલિસિટી, આ ઇલેક્ટ્રોનનું દાન વધુ સરળતાથી કરશે, જ્યારે એની કમ્પેરમાં થોડું ઓછું કરશે, કારણ કે નેગેટિવ ચાર્જ એરોમેટિક સિસ્ટમની બહાર છે, એટલે આની થોડીક ઓછી છે, ઇલેક્ટ્રોન દાન કરવાનું નેચર ઓછું છે, એટલે આની કમ્પેરમાં થોડુંક વીક બેઝ અથવા વીક ન્યુક્લિયોફાઇલ. એની કમ્પેરમાં એસિટેટ એનાયન, એસિટેટ એનાયનની અંદર શું છે, જે આ નેગેટિવ ચાર્જ છે, અને એ નેગેટિવ ચાર્જ કોન્જ્યુગેટ જે કહેવાય આખા મોલેક્યુલની અંદર એ રહ્યો
આવેલો છે, એટલે મોલેક્યુલ એક ભાગ કહી શકાય. જ્યારે આ નેગેટિવ ચાર્જ એ એરોમેટિક સાયકલનો ભાગ કહી શકાય નહીં, એરોમેટિક સાયકલની બહારની બાજુ છે. જ્યારે અહીંયા નેગેટિવ ચાર્જ કયો છે, સિસ્ટમની અંદરનો અહીંયા પાર્ટ ગણી શકાય. અહીંયા પણ રેઝોનન્સ થાય છે, અહીંયા પણ રેઝોનન્સ થાય છે, પણ અહીંયા જે નેગેટિવ ચાર્જ છે સિસ્ટમની બહાર છે, એટલે આનું ઇલેક્ટ્રોન દાન કરવાનું નેચર વધુ. જ્યારે આની વાત થાય તો આની અંદર તમે સિમ્પલ વાત કહી શકો, આની અંદર જે આ રહ્યો સિસ્ટમનો અંદરનો પાર્ટ કહી શકાય, અંદરનો પાર્ટ છે એટલે 100% આને કમ્પેરમાં આનું ઇલેક્ટ્રોન દાન કરવાનું નેચર ઓછું હશે. ઓકે, ને વોટર જે ન્યુટ્રલ છે, જે લોન પેર ખાલી ઓનલી છે, લોન પેર છે એટલે એની બેઝિકતા પણ ઓછી અને ન્યુક્લિયોફિલિસિટી પણ ઓછી. એનો મીનિંગ શું થઈ ગયું, મેં વોટર છેલ્લું બતાવ્યું અને નેગેટિવ ચાર્જ વાળા બધા આગળ બતાવ્યા. એનો મીનિંગ જેની પાસે નેગેટિવ ચાર્જ છે એ ઇલેક્ટ્રોન રીચ છે કોની કમ્પેરમાં, જેની પાસે ન્યુટ્રલ ચાર્જ છે એની કમ્પેરમાં. યાની કે ન્યુટ્રલ સ્પેસીસની કમ્પેરમાં એનાયન સ્પેસીસ મોર ન્યુક્લિયોફિલિસિટી, મોર બેઝિસિટી બતાવે છે. યાની કે નેગેટિવ ચાર્જ વાળા ઇલેક્ટ્રોન દાન કરવાનું નેચર સૌથી વધુ બતાવે છે કમ્પેર ટુ ન્યુટ્રલ. ક્લિયર? ઓકે, આગળનો પોઈન્ટ ચેક કરીએ. ઓકે, હવે વાત છે કે બંને સેમ છે છતાં બંને ડિફરન્ટ છે. કોણ? ન્યુક્લિયોફાઇલ અને લુઇસ બેઝ બંને સેમ છે, બંને પાસે લોન પેર હોય, બંને પાસે નેગેટિવ ચાર્જ હોય, બંનેનું કામ છે ઇલેક્ટ્રોન ડોનેટ કરવાનું, એટલે બંને સેમ જ કહેવાય. નો ડાઉટ એક કાર્બન આપે છે, એક પ્રોટોન આપે છે, પણ ઓવરઓલ બંને સેમ કહેવાય. છતાં પણ બંને અમુક જગ્યાએ જુદા પડે છે. જો આવર્ત કોષ્ટકમાં આડી ફરોની વાત કરું તો બંનેનું સેમ કહેવાય. બંનેની બીજી જેમ તમે ફ્લોરિન ટુ કાર્બન તરફ જાઓ એમ બેઝિસિટી પણ વધશે, એમ ન્યુક્લિયોફિલિસિટી પણ વધશે. ક્લિયર? પણ કઈ જગ્યાએ ડિફરન્ટ પડે છે તો ઊભી કોલમમાં. જો કોલમ છે, ઊભી કોલમ ચાહે હેલોજનની હોય કે ચાહે બીજું કોઈ સમૂહ હોય, તમે કોઈ પણ કોલમ પકડી લો. સપોઝ સિમ્પલ એક્ઝામ્પલ છે મારી પાસે RO- અને RS-. આ બંનેની અંદર કોણ સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ, કોણ સ્ટ્રોંગ બેઝિક છે? તો સિમ્પલ છે, O- સ્ટ્રોંગ મોર બેઝિક છે, O- મોર બેઝિક છે. જ્યારે આવે કેવો છે લેસ બેઝિક, આ કેવો છે લેસ બેઝિક છે. આવું કેમ થયું, લેસ બેઝિક કેમ કીધું? અને મેં શું આપ્યું, મોર ન્યુક્લિયોફાઇલ છે, મીન્સ ન્યુક્લિયોફિલિસિટી ઓની વધુ છે પણ બેઝિસિટી ઓની ઓછી છે. જ્યારે આની શું છે બેઝિકતા વધુ છે પણ ન્યુક્લિયોફિલિસિટી કેવી છે એની ઓછી છે. એનો મીનિંગ શું થઈ ગયો તો હું સિમ્પલ સમજાવું. S ની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધુ છે કોની કમ્પેરમાં? ઓક્સિજનની. તમે અહીંયા કોલમ જોઈ શકો, ઓક્સિજન પછી શું આવે છે ઊભી કોલમો. હું આડી હરોળની વાત કરું, ઓક્સિજન, સલ્ફર, સેલેનિયમ. ક્લિયર ને? તો ઓક્સિજન પછી સલ્ફર આવે છે, યાની કે ત્યાં આગળ સાઇઝ ઓફ કદ શબ્દ આવી જાય. જ્યારે ઊભી કોલમની વાત કરો, ચાહે હેલોજન હોય કે બીજો કોઈ પણ તમે કોલમની વાત કરો, સાઇઝ ઓફ એટમ આવે અને સાઇઝ ઓફ એટમ આવે ત્યાં આગળ 100%, ત્યાં આગળ બેઝિકતા એની વધે, 100% વધે. ત્યાંની બેઝિકતા ઘટે પણ ન્યુક્લિયોફિલિસિટી વધે. હવે હું વાત કરું, આ કેવું છે, આ લેસ બેઝિક કીધો અને આ મેં મોર બેઝિક કીધો. હું સિમ્પલ એક્ઝામ્પલ બતાવું. સલ્ફરની ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓક્સિજનની કમ્પેરમાં વધુ છે, યાની કે સલ્ફરનું ઇલેક્ટ્રોન દાન કરવાનો નેચર વધુ છે. એટલા જ માટે આપણે શું કહીએ, RSH પ્રબર એસિડ છે કોની કમ્પેરમાં? ROH નું. RSH યાની કે પ્રોટોન ગુમાવેલો શું મળે? S-. આ સ્ટ્રોંગ ક્યારે હોય? જ્યારે એનો કોન્જ્યુગેટ બેઝ વીક હોય ત્યારે. ઓકે, આ વીક ક્યારે હોય? જ્યારે એનો કોન્જ્યુગેટ બેઝ સ્ટ્રોંગ હોય ત્યારે. ક્લિયર? S ની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધુ છે, ઇલેક્ટ્રોન દાન કરવાનું નેચર કેવું છે? વધુ છે. લેસ ઇલેક્ટ્રોનેગેટિવ બતાવે છે. એની ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ પ્રત્યેનું એટ્રેક્શન ઓછું હોય તો જ એનું ઇલેક્ટ્રોનનું દાન કરવાનું નેચર વધુ હશે. ઇલેક્ટ્રોનનું દાન કરવાનું નેચર વધુ એટલે H+ ઝડપથી એ રહ્યો
ડોનેટ કરે એટલે એનો જે કોન્જ્યુગેટ બેઝ છે એ લેસ બેઝિક મીન્સ મોર સ્ટેબલ હોવો જોઈએ. જ્યારે અહીંયા શું છે ઓક્સિજનની ઇલેક્ટ્રોનેગેટિવ વધુ છે કોઈ કમ્પેરમાં સલ્ફર કરતા ઇલેક્ટ્રોનેગેટિવ વધુ છે, યાની કે ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ વચ્ચેનું અંતર એટ્રેક્શન વધુ છે અને ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ વચ્ચે એટ્રેક્શન વધુ છે તો એની જે ઝડપથી પોતાની લોન પેર વાપરશે નહીં, મીન્સ ડોનેટ નહીં કરે. આ ડોનેટ નહીં કરે તો આ વીક બને, આ વીક બને તો આ શું બનશે, એનો સ્ટ્રોંગ બનશે. ક્લિયર કટ છે, ક્લિયર કટ છે. ક્લિયર વસ્તુ. તો અહીંયા તમે જોઈ શકો છો ન્યુક્લિયોફિલિસિટી બેઝિસિટી કઈ રીતે અલગ પડે છે. સલ્ફરનું ઇલેક્ટ્રોન દાન કરવાનું નેચર વધુ છે કારણ કે શા માટે, કોઈ પણ પરમાણુ તમે કહી દો, કોઈ પણ પરમાણુ પકડી લો એનું ઇલેક્ટ્રોન દાન કરવાનું નેચર ક્યારે વધુ હોય, જ્યારે એની ઇલેક્ટ્રોન નેગેટિવ ઓછી હોય, એનું ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ પ્રત્યે એટ્રેક્શન ઓછું હોય ત્યારે જે ઝડપથી ઇલેક્ટ્રોનનું દાન કરશે. ક્લિયર થઈ ગઈ વસ્તુ? ઓકે, ક્લિયર. એટલે આ લેસ બેઝિક છે, લેસ બેઝિક છે એટલા જ માટે આ જો સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ બની જશે. ક્લિયર વસ્તુ. આ મોર બેઝિક છે એટલે આ શું બને છે, લેસ ન્યુક્લિયોફાઇલ. ઓકે, હવે આપણે ન્યુક્લિયોફિલિસિટી બેઝિસિટીની વાત કરીએ તો આપણે જાણીએ છીએ ફ્લોરિન કરતા ક્લોરિન, ક્લોરિન કરતા બ્રોમિન, બ્રોમિન કરતા આયોડિનનું કદ મોટું છે. યાની કે જો હું લિવિંગ ગ્રુપની વાત કરું, નો ડાઉટ આપણે અહીંયા લિવિંગ ગ્રુપની વાત નથી કરતા, પણ લિવિંગ ગ્રુપની વાત કરું તો લિવિંગ ગ્રુપની અંદર આયોડિન અને કાર્બન વચ્ચેનો જે બોન્ડ હશે તેમાં જે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસ વચ્ચેનો જે એટ્રેક્શન ઓછું હશે એટલે એનો જે ઇલેક્ટ્રોન વાદળ છે ઇઝીલી ડિસોર્ટ થશે, ઝડપથી વિભાજિત થઈ શકશે અને આઈ માઇનસ ઝડપથી છૂટવો પડે. પણ વાત છે ન્યુક્લિયોફિલિસિટીની, પણ વાત છે બેઝિસિટીની હેલોજન માટે. તો અહીંયા આપણે બે કેસ લઈશું, પોલર પ્રોટિક સોલ્વન્ટ અને પોલર અપ્રોટિક સોલ્વન્ટ. આ બંનેમાં બંનેની શું ભૂમિકા છે, કારણ કે અહીંયા આપણે ન્યુક્લિયોફિલિસિટીની વાત કરીએ, અહીંયા બેઝિસિટીની વાત કરવાની છે. અહીંયા આપણે એવું બતાવવાનું ટ્રાય કરવાનું છે કે હેલોજનમાં ન્યુક્લિયોફિલિસિટી બેઝિસિટી અલગ અલગ હોય છે કન્ડિશન પ્રમાણે. જેમ કે હું પોલર પ્રોટિક કહું, પોલર પ્રોટિક એટલે વોટર, આલ્કોહોલ, ફિનોલ, NH3. પોલર એટલે ધ્રુવીય, પ્રોટિક એટલે જે H બોન્ડ બનાવી શકે છે એ. ક્લિયર? પોલર એટલે અહીંયા જે આપણે ડિસ્કસ કરવાના છે કે જે હેલોજન છે એ હેલોજન કઈ કઈ જગ્યાએ બેઝિકતા અને તેની ન્યુક્લિયોસિટી સમાન છે અને કઈ કઈ જગ્યાએ તેમની બેઝિકતા અને ન્યુક્લિયોફિલિસિટી બંને જુદા પડે છે. ક્લિયર? તો સિમ્પલ કહું, જ્યારે તમે પોલર પ્રોટિક સોલ્વન્ટ વાપરતા હોય રિએક્શનમાં, ચાહે SN2 હોય કે SN1, ચાહે SN2 હોય કે SN1, નો ડાઉટ પોલર પ્રોટિક સોલ્વન્ટ આપણે SN1 માં જ વાપરીએ છીએ. ઓકે, તો ત્યાં શું થાય છે કે બેઝિકતા અને ન્યુક્લિયોફિલિસિટી બંને ફ્લોરિન હેલોજન માટે અલગ પડે છે. પણ જ્યારે અપ્રોટિક સોલ્વન્ટ વાપરો, પોલર અપ્રોટિક સોલ્વન્ટ વાપરો તો બંને સેમ એક્ટ કરે છે. કઈ રીતે? સિમ્પલ છે. પોલર પ્રોટિક સોલ્વન્ટ જનરલી 4 પ્રકારના છે, કાં તો વોટર, કાં તો આલ્કોહોલ, કાં તો ફિનોલ, કાં તો NH3. આ ચારે ચાર H બોન્ડ બનાવી શકે છે. ઉપરાંત ચારે ચારમાં ધ્રુવીયતા ઉત્પન્ન થાય છે, એટલે પોલર એટલે ધ્રુવીયતા, પ્રોટિક એટલે H બોન્ડ બનાવી શકે એ. તમે જોઈ લો બધાની અંદર હાઇડ્રોજન તો છે જ, બધામાં હાઇડ્રોજન છે એટલે જે H બોન્ડ બનાવી શકે એવા ધ્રુવીય સોલ્વન્ટને પોલર પ્રોટિક સોલ્વન્ટ કહેવામાં આવે છે. ઓકે, પોલર પ્રોટિક સોલ્વન્ટની અંદર આયોડિન સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ છે. આયોડિન કેવો છે? સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ છે. જ્યારે બેઝિકતાની વાત કરીએ, નો ડાઉટ અહીંયા આપણે બેઝિકતાની હાલ વાત નહીં કરીએ, આપણે ન્યુક્લિયોફિલિસિટીની જ વાત કરીએ. જસ્ટ જો ન્યુક્લિયોફિલિસિટીની અંદર સ્ટ્રોંગ જે આયોડિન છે એ સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ છે. કેવો છે? સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ. જ્યારે ફ્લોરિન કેવો છે? વીક ન્યુક્લિયોફાઇલ. હવે પ્રશ્ન એવો છે, પોલર પ્રોટિક સોલ્વન્ટ નાખવાથી એવું શું થાય છે કે ફ્લોરિન વીક ન્યુક્લિયોફાઇલ બને છે, આયોડિન સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ બને છે? તો સિમ્પલ છે. પોલર પ્રોટિક સોલ્વન્ટ તમે ઓક્સિજન અને હાઇડ્રોજન અહીંયા જોઈ શકો છો. તો હું અહીંયા સિમ્પલ બતાવવાનો ટ્રાય કરીશ તમને. અહીંયા જસ્ટ અહીંયા
ઓકે, અહીંયા હું બતાવવાનો ટ્રાય કરું છું. ઓકે, આ તો શું છે? OH ફિનોલ લઈ લો, સપોઝ લઈ લો. ઓક્સિજન ઇલેક્ટ્રોનેગેટિવ વધુ છે, એના પર શું કયો ચાર્જ આવે? પાર્શિયલ નેગેટિવ. હાઇડ્રોજન ઇલેક્ટ્રોનેગેટિવ ઓછી છે, એના પર કયો ચાર્જ આવે? પાર્શિયલ પોઝિટિવ. યસ. ઓકે, હવે એકચ્યુઅલી શું થાય છે? જે આ રહ્યું ફ્લોરિન છે, ફ્લોરિન ન્યુક્લિયોફાઇલ, એની ઇલેક્ટ્રોનેગેટિવ વધુ છે, અને ઇલેક્ટ્રોનેગેટિવ વધુ છે એટલે શું કરશે? આ જે પાર્શિયલ પોઝિટિવ ચાર્જ છે ને, કયો? સોલ્વન્ટનો. યસ, કોનો? સોલ્વન્ટનો. આ કોણ છે? ન્યુક્લિયોફાઇલ. આ કોણ છે? સોલ્વન્ટ. એટલે એવું જરૂર નથી કે બધી એસએમએમ પ્રક્રિયાની અંદર જે ન્યુક્લિયોફાઇલ છે એનું સોલ્વન્ટ માંથી જ ફોર્મેશન થવું જોઈએ. ઘણા એવા પણ કમ્પાઉન્ડ હોય છે કે જેમાં રિએજન્ટ પણ અલગ હોય અને સોલન્ટ પણ અલગ હોય. તો સિમ્પલ છે કે જ્યારે તમે કોઈ એવો રિએજન્ટ નાખ્યો જેમાંથી ન્યુક્લિયોફાઇલ નિર્માણ થયું અને રિએજન્ટ અને સબસ્ટ્રેટ વચ્ચેની પ્રક્રિયા તમે કોઈ આલ્કોહોલમાં કરી, તો આલ્કોહોલમાં કરી તો આલ્કોહોલ શું છે? એ જો પોતે કેવો છે? આલ્કોહોલની અંદર પાર્શિયલ પોઝિટિવ ચાર્જ ધરાવતો હાઇડ્રોજન છે. તો શું કરે? ફ્લોરિન ઇલેક્ટ્રોનેગેટિવ વધુ હોવાને કારણે આ જે આલ્કોહોલ અણુઓ છે ને એ ચારે બાજુની વિટરાઈ જશે. વિટરાઈ જશે એટલે શું થશે? કારણ કે એની ઇલેક્ટ્રોનેગેટિવ વધુ છે, ઇલેક્ટ્રોન પ્રત્યેનું એટ્રેક્શન વધુ છે, એટલે એ ચારે બાજુ વિટરાઈ જશે. એનું કદ નાનું હોવાને કારણે આ ચારે બાજુ વિટરાઈ જશે એટલે ઇઝીલી અવેલેબલ નહીં રહે, ફ્રી નહીં રહે. શું કરવા? કાર્બન ઉપર એટેક કરવા માટે. એટલે કાર્બન ઉપર એટેક કરવા માટે ફ્રી કેમ નથી રહેતો? કદ નાનું છે અને બધા જ જે દ્રાવક અણુઓ છે એની આજુબાજુ ચારે બાજુ એટ્રેક્શન થી ચોંટી જશે, ત્યાં વિટરાઈ જશે. ક્લિયર વસ્તુ? એને ઘેરી દે છે, એક પ્રકાર કે ઘેરી દે છે, જેના કારણે એ ફ્રી રહેતો નથી, કાર્બન એટેક કરી શકતો નથી, એટલે વીક છે. જ્યાં આયોડિનનું શું છે? આયોડિનનું કદ મોટું છે. કદ મોટું હોવાને કારણે આ જે સોલોનના અણુઓ છે એટ્રેક્ટ થાય છે, નો ડાઉટ. પાર્શિયલ પોઝિટિવ ચાર્જ એટ્રેક્ટ થાય છે, પણ કમ્પ્લીટ એને વિટરાઈ શકતા નથી, કમ્પ્લીટ ઘેરાબંધી નહીં કરી શકતા. અને કમ્પ્લીટ ઘેરાબંધી નહીં કરી શકતા યાની કે બધા હાઇડ્રોજનની કંપેરમાં આરો થોડો ફ્રી રહે છે. જેટલો આરો ફ્રી રહેશે એટલો જ કાર્બન ઉપર ઇઝીલી એટેક કરી શકશે. એટલે જ કહેવાય કે પોલર પ્રોટીન ધ્રુવીય H બોન્ડિંગ ધ્રુવીય સોલ્વન્ટ જે હાઇડ્રોજન બોન્ડ બનાવી શકે એ સોલ્વન્ટમાં આયોડિનની ન્યુક્લિયોફિલિસિટી સૌથી વધુ હોય છે. પણ હવે પોલર અપ્રોટીકની વાત કરીએ. તમારી બુકમાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે, એને સુધારી દેજો. પોલર પ્રોટીક ના ઉદાહરણ પછી પોલર અપ્રોટીક સોલ્વન્ટ આવે, અને પોલર અપ્રોટીક જેમાં ડાયમિથાઇલ ફોર્મેટ પણ એક્ઝામ્પલ તમારે કદાચ ચોપડીમાં આપ્યું છે, જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી. ઓકે, તો અહીંયા હું એરો દ્વારા તમને બતાવું છું. ચોપડીમાં પ્રિન્ટિંગ મિસ્ટેક. પોલર અપ્રોટીક સોલ્વન્ટની અંદર શું થશે? આ ઓર્ડર ચેન્જ થઈ જશે. જે આપણે વાત કરીએ ને આયોડિનની ન્યુક્લિયોફિલિસિટી વધુ હતી, આયોડિનની ન્યુક્લિયોફિલિસિટી વધુ હતી, જ્યારે ક્લોરીન જે કહેવાય ફ્લોરિન સૌથી ઓછી હતી. અહીંયા ચેન્જ થઈ જશે. અહીંયા ન્યુક્લિયોફિલિસિટી અને બેઝિકતા બંને સેમ એક્ટ કરશે. કઈ કન્ડિશન કઈ છે? પોલર અપ્રોટીક. ધ્રુવ્ય તો ખરો, ધ્રુવ્યતા તો ઉત્પન્ન થશે પણ H બોન્ડ નહીં બનાવી શકે. ડાયમિથાઇલ ફોર્મેમાઇડ, ડાયમિથાઇલ સલ્ફોક્સાઇડ DMSO અને ડાયમિથાઇલ એસિટેટ, આ ત્રણ સોલન્ટ એવા છે, પોલારિટી છે પણ H બોન્ડ બનાવી શકતા નથી. જો H બોન્ડ બનાવી નથી શકતા તો યાની કે અહીંયા કોઈ પણ પ્રકારની ઘેરાબંધી કરશે નહીં, અને ઘેરાબંધી નહીં કરે તો આપણે જાણીએ છીએ કે ફ્લોરિન ઇઝ ધ બેસ્ટ ન્યુક્લિયોફાઇલ, ધેન ક્લોરીન, ધેન બ્રોમિન, ધેન આયોડિન. પ્રશ્ન એવો થાય, સાહેબ આવું કઈ રીતે શક્ય બને? ફ્લોરિનની મોસ્ટ એટેક કાર્બન ઉપર તમે કઈ રીતે કહી શકો કે બેસ્ટ છે એટેક કરનાર? એવું કઈ રીતે શક્ય બને? તો હું અહીંયા સિમ્પલ બતાવવાનો ટ્રાય કરું, જસ્ટ તમારી ઇન્ફોર્મેશન માટે જનરલી વાત કરું છું, જ્યારે કોઈ સોલોની ડિસ્કસ ના થતી હોય ત્યારે. આ રે ફ્લોરિન લઈ લઉં છું, આ ફ્લોરિન, ઓકે. તો ફ્લોરિન અહીંયા હું નેગેટિવ ચાર્જ બતાવી શકું છું, FCl Br અને I. જનરલી ફ્લોરિન બેસ્ટ ન્યુક્લિયોફાઇલ કેમ કહેવામાં આવે છે અને આયોડિન સૌથી લેસ ન્યુક્લિયોફાઇલ કેમ કહેવામાં આવે? તો સિમ્પલ હું અહીંયા સમજાવી શકું છું. આ કેવો છે? સપોઝ તમે અહીંયા સમજો, આ શું છે? HF. ઓકે, અહીંયા હું બતાવી દઉં છું, HF. આ કેવો છે? HI. હું બધાને H વડે
અહીંયા જોડી દઉં છું. ક્લિયર, કોવેલેન્ટ બોન્ડથી. ઓકે, ચલો સ્ટ્રોંગ એસિડ કોણ, વીક એસિડ કોણ, આપણે સેમ 3 માં અભ્યાસ કરી ગયા. આ કેવો છે? સ્ટ્રોંગ એસિડ. કેવો છે? સ્ટ્રોંગ એસિડ. ઓકે, કેમ સ્ટ્રોંગ એસિડ છે એનું ડિસ્કસ પછી કરીએ. આ કેવો છે? વીક એસિડ. આ કેવો છે? વીક એસિડ. ક્લિયર ને? તો વીક એસિડ કેમ છે અને આ સ્ટ્રોંગ એસિડ કેમ છે? કારણ કે આયર્નનું કદ મોટું છે, કદ મોટું છે એટલે ઇઝીલી જે ઇલેક્ટ્રોન ક્લાઉડ છે ઇઝીલી ડિસોર્ટ થઈ શકે, બ્રેક થઈ, કારણ કે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસ વચ્ચેનું એટ્રેક્શન ઓછું છે એટલે આ બોન્ડ ઇઝીલી બ્રેક થાય. ઇઝીલી બ્રેક થાય એટલે H+ સાઇડ ઝડપથી ગુમાવે એટલે આ સ્ટ્રોંગ છે. આ સ્ટ્રોંગ છે તો એનો કોન્જ્યુગેટ બેઝ શું બની ગયો? વીક બની ગયો. શું બની ગયો? વીક બની ગયો. ક્લિયર વસ્તુ? ઓકે, ચલો આ કેવો છે? HF કેવો છે? વીક એસિડ. વીક એસિડ તો એનો કોન્જ્યુગેટ બેઝ શું બની ગયો? સ્ટ્રોંગ બની ગયો. અહીંયા ફ્લોરિન નું કદ નાનું છે એટલે બંધનું અને ન્યુક્લિયસ જે બોન્ડના ઇલેક્ટ્રોન છે અને ન્યુક્લિયસ વચ્ચે ડિસ્ટન્સ ઓછું છે, એટ્રેક્શન વધુ છે એટલે ફ્લોરિન ઝડપથી પોતાની લોન પેર ગુમાવતો નથી ગુમાવતો એટલે H+ આયનો ઝડપથી દાન કરશે નહીં એટલે વીક છે. આ વીક બન્યો તો કોન્જ્યુગેટ બેઝ શું બને? સ્ટ્રોંગ બને. યાની કે આની સ્ટ્રોંગ કેમ કીધો? કારણ કે આ રહ્યો પોતાની લોન પેર જે છે એની ઇલેક્ટ્રોન ઘનતા વધુ છે. ઇલેક્ટ્રોન ઘનતા વધુ હોવાને કારણે ઝડપથી ઇલેક્ટ્રોનનું દાન કરી શકે છે. ઝડપથી ઇલેક્ટ્રોનનું દાન કરે છે યાની કે આ સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ બનશે, સ્ટ્રોંગ બેઝ બનશે. ઝડપથી ઇલેક્ટ્રોન દાન કરે, ચાહે પ્રોટોનને કરે કે ચાહે કાર્બનને કરે, પણ ઇલેક્ટ્રોન ડેન્સિટી વધુ છે. અહીંયા ઇલેક્ટ્રોન ડેન્સિટી કેવી છે? એની ઓછી છે એટલે આપણે વીક કીધું. અહીંયા ઇલેક્ટ્રોન ડેન્સિટી વધુ સ્થાયીને શું કીધું? સ્ટ્રોંગ કીધું. યાની કોની બેઝિક તાકો કે ન્યુક્લિયોફિલિસિટી કહો એ સ્ટ્રોંગ હશે. ક્યારે? કે જ્યાં આગળ તમે અપ્રોટિક સોલન્ટ વાપરો છો ત્યાં આગળ, જ્યાં આગળ કોઈ પ્રકારની સોલન્ટ દ્વારા ઘેરાબંધી થતી નથી. તો પોલર પ્રોટિક અને અપ્રોટિક સોલન્ટમાં ન્યુક્લિયોફિલિસિટી કઈ રીતે અલગ પડે છે, બેઝિકતા કઈ રીતે અલગ પડે છે, અહીંયા હું સિમ્પલ સમજાવી શકું છું. અહીંયા બેઝિકતા પણ આ દિશામાં થશે, ન્યુક્લિયોફિલિસિટી પણ આ દિશામાં થશે. તો આગલા કેસની અંદર તમે શું કહેશો? આ કેસમાં શું કહેશો તમે? આ કેસમાં શું બતાવ્યું છે? આયર્ન ઇઝ ધ બેસ્ટ ન્યુક્લિયોફિલિસિટી. આ બેસ્ટ ન્યુક્લિયોફાઇલ છે, બેસ્ટ ન્યુક્લિયોફાઇલ છે, પણ ક્યારે? જ્યારે તમે પોલર પ્રોટિક સોલન્ટ વાપરો ત્યારે. બેઝિસિટીની વાત કરું તો આ શું બની જાય? બેઝિકતાની વાત કરું તો આ વીક બેઝ બને છે. પોલર પ્રોટિક સોલવન્ટની અંદર કહો છો આ વીક બેઝ છે અને આ કેવો છે? સ્ટ્રોંગ બેઝ છે. કોની બેઝિકતા વધુ છે? ફ્લોરિનની. જ્યારે ન્યુક્લિયોફિલિસિટી બેઝિકતા કેવી છે? ઓછી છે. તમે સિમ્પલ સમજી શકો છો. આપણું ટાઇટલ શું હતું? કે બેઝિકતા અને ન્યુક્લિયોફિલિસિટી ક્યાં આગળ ચેન્જ થાય છે. જ્યાં આગળ ઊભી કોલમમાં વાત થતી હોય, જ્યાં કે જેમ જેમ નીચે જેમ પરમાણુ કદ વધતું હોય 100% ત્યાં આગળ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓછી બને. ઇલેક્ટ્રોનેગેટિવ ઓછું એટલે મીન્સ એમની બેઝિકતા શું થાય? ઘટે. ક્લિયર થઈ ગઈ વસ્તુ? ઓકે, ઇલેક્ટ્રોનેગેટિવ ઓછી બને, 100% બેઝિકતા એમની શું બને? એમની ઘટે. જેમ જેમ ઉપર જો આમ ઇલેક્ટ્રોનેગેટિવ વધે એમ બેઝિકતા પણ વધે. પણ પોલર પ્રોટિક સોલન્ટની અંદર બંને ઓપોઝિટ છે. બેઝ અને ન્યુક્લિયોફિલિસિટી બંને એકબીજાના ઓપોઝિટ. આ સ્ટ્રોંગ છે તારો એ પોતે બેઝ તરીકે શું બનશે? એ પોતે વીક. અપ્રોટિકની વાત થાય 100% જે સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ છે એ સ્ટ્રોંગ બેઝ છે. ક્લિયર? અહીંયા મેં સિમ્પલ સમજાવ્યું જ છે. અહીંયા ઓલરેડી હું અહીંયા કર્સર દ્વારા તમને અહીંયા બતાવી શકું છું કે જેમ સાઇઝમાં વધારો થાય તેમ ઇલેક્ટ્રોનેગેટિવ ઘટે. વાત થઈ હતી ને, સાઇઝમાં વધારે એટલે મોલિક્યુલ ડાઉન નીચે જાય, કોલમમાં નીચે જાય. ઇલેક્ટ્રોનેગેટિવ વધે એટલે ન્યુક્લિયોફિલિસિટી વધે. ક્લિયર ને? ઓકે, તો અહીંયા જોઈ શકો છો એવી રીતે એઝ ધ સાઇઝ ડિક્રીઝ, જો એનું કદ વધે એટલે ઉપર જાય, કદ વધે એટલે ઇલેક્ટ્રોનેગેટિવ વધે. આપણે વાત થઈ હતી ને ફ્લોરિન ઇલેક્ટ્રોનેગેટિવ વધે છે, ઇલેક્ટ્રોનેગેટિવ વધે અને ઇલેક્ટ્રોનેગેટિવ વધે એટલે ન્યુક્લિયોફિલિસિટી પર શું થશે? એની વધે કે ઘટે? વધે કે ઘટે? ન્યુક્લિયોફિલિસિટી. જો ઇલેક્ટ્રોનેગેટિવ વધે તો ન્યુક્લિયોફિલિસિટી ડિક્રીઝ થાય. અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, ડિક્રીઝ એટલે ઘટે છે. ક્લિયર? અને આ બે વાતમાં તમારે ના પડવું હોય તો મેં સિમ્પલ પ્રોટિક અને અપ્રોટિકનું તમને સમજાવી દીધું ઇઝીલી. અપ્રોટિક સોલન્ટમાં કોઈ એવું એને ઘેરાબંધી થતી નથી સોલન્ટ દ્વારા,
ત્યારે આપણને ખબર છે ફ્લોરિન સ્ટ્રોંગ બેઝ અને સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ બને છે. ક્લિયર થઈ ગઈ વસ્તુ? ઓકે. હવે સ્ટેરિક ઇન્ટરેસ્ટ જે બુકમાં આપી છે એ પ્રમાણે ઓકે તમે આ બે પોઈન્ટ ઇગ્નોર કરી શકો છો. જો ખ્યાલ આવે તો ઓકે, ના ખ્યાલ આવે તો પણ કોઈ વાંધો નહીં. સ્ટેરિક ઇન્ટરેસ્ટ પણ ન્યુક્લિયોફિલિસિટી ઉપર ઇફેક્ટ કરતું હોય છે. જેમ પ્રોટીક સોલર અને અપ્રોટીક સોલર પર ન્યુક્લિયોફિલિસિટી પર ઇફેક્ટ કરતું હોય છે, એવી રીતે સ્ટેરિક ઇન્ટરેસ્ટ પણ ન્યુક્લિયોફિલિસિટી ઉપર ઇફેક્ટ કરતું હોય છે. ઓલરેડી આપણે ટર્શિયરી બ્યુટી ઓક્સાઇડની ડિસ્કસ થઈ ગઈ. આ પોતે સ્ટ્રોંગ બેઝ છે. કેમ સ્ટ્રોંગ બેઝ છે? પ્લસ ઇફેક્ટના મિથાઇલની પ્લસ ઇફેક્ટના કારણે ઇલેક્ટ્રોન ડેન્સિટી રીચ છે. આ ઇલેક્ટ્રોન ડેન્સિટી વધુ છે. ઇલેક્ટ્રોન અથવા એનો જે ચાર્જ છે, ડેન્સિટી ચાર્જ વધુ છે, એટલે સ્ટ્રોંગ બેઝ છે. પણ વીક ન્યુક્લિયોફાઇલ એટલે છે કે મિથાઇલ સમૂહનું કદ મોટું છે, એટલે ઇઝીલી આરો કાર્બન ઉપર એટેક કરી શકતો નથી, ડાયરેક્ટ એટેક કરી શકતો નથી. ઓકે. હવે વાત છે એમ્બિડન્ટ ન્યુક્લિયોફાઇલ એટલે શું? એમ્બિડન્ટ ન્યુક્લિયોફાઇલ એટલે જ્યારે કોઈ ન્યુક્લિયોફાઇલમાં એક કરતા વધુ એટમ પર એક્ટિવ ઇલેક્ટ્રોન પેર આવેલું હોય, મીન્સ એક કરતા વધુ પરમાણુ ઇલેક્ટ્રોન દાન કરવાનો નેચર બતાવતા હોય, તેને એમ્બિડન્ટ ન્યુક્લિયોફાઇલ કહીએ છીએ. એક છે ઇનોલેટ આયન અને એક છે નાઇટ્રાઇટ. ઇનોલેટ આયન એટલે C ડબલ બોન્ડ C, કીટોન ઇનોલ, કીટો ઇનોલ ચલ રૂપકતા. ક્લિયર ને? તો C ડબલ બોન્ડ C O માઇનસ, O માઇનસ એટલે OH તમે અહીંયા સમજી શકો છો. OH એટલે ઇનોલ. ઓકે. આ ઇનોલ સ્વરૂપ છે, એ રેઝોનન્સ કરે છે, જે ડાયનેમિક ઇક્વિલિબ્રિયમ કહે છે, ગતિશીલ સંતુલનમાં હોય છે, જેને ટુટોમેરિઝમ પણ કહીએ છીએ. ટુટોમેરિઝમ એટલે ચલ રૂપકતા. યાદ આવે છે ને? આપણે આગળ વાત થઈ ગઈ હતી સમઘટકતાની અંદર. ઓકે. તો આ ઓક્સિજન સ્ટેબિલિટી માટે કાર્બન ઇલેક્ટ્રોન લોસ કરે છે, અને આ કાર્બન પોતાની સ્ટેબિલિટી માટે આ ઇલેક્ટ્રોન અહીંયા શિફ્ટ થશે. અહીંયા શિફ્ટ થાય એટલે અહીંયા નવો ઇલેક્ટ્રોન ગેઇન કર્યો. કયો ચાર્જ આવે? નેગેટિવ. ઓક્સિજન સ્ટેબિલિટી ઇલેક્ટ્રોન લોસ કર્યા. ઓક્સિજન કાર્બન વચ્ચે શું આવશે? ડબલ બોન્ડ. ક્લિયર? આ કીટો ફોર્મ, આ ઇનોલ ફોર્મ કહેવાય. ડબલ બોન્ડ આવી ગયો એટલે શું કહેવાય? એને કીટો ફોર્મ, કીટો ઇનોલ ચલ રૂપકતા. ઓકે. હવે આ સબસ્ટ્રેટ છે, આ ન્યુક્લિયોફાઇલ કહેવાય. આ રેઝોનન્સ થી બીજો ન્યુક્લિયોફાઇલનું નિર્માણ થયું કહેવાય. આ સબસ્ટ્રેટ કહેવાય. L એટલે લિવિંગ ગ્રુપ છે. જ્યારે ન્યુક્લિયોફાઇલ સબસ્ટ્રેટ પર એટેક કરે, લિવિંગ ગ્રુપ દૂર થાય. સિમ્પલ છે. O ને R, O ની જોડે R જોડો એટલે આ સબસ્ટ્રેટ છે, આ આખો ન્યુક્લિયોફાઇલ છે. ઓકે. એવી રીતે અહીંયા R જોડાશે, લિવિંગ ગ્રુપ દૂર થશે એટલે Cr. OR એટલે મીન્સ O આલ્કાઇલેશન, Cr મીન્સ C આલ્કાઇલેશન. C ની જોડે આલ્કાઇલેશન થયું અને O ની જોડે આલ્કાઇલેશન થયું. સિમ્પલ છે. ખાલી કીટો ઇનોલ ચલરૂપતા ખબર પડવી જોઈએ. આ ઇનોલ કહેવાય, ડબલ બોન્ડ આવે એટલે કીટો કહેવાય, રેઝોનન્સ થી મળે. ઓકે. બીજું છે નાઇટ્રાઇટ. નાઇટ્રાઇટ કોણ કહેશે? NO2 માઇનસ. NO2 માઇનસ એટલે નેગેટિવ ચાર્જ કોના પર હશે? તો સ્ટ્રક્ચર દોરતા આવડવું જોઈએ. સ્ટ્રક્ચર જસ્ટ આ રીતે આવે. નાઇટ્રોજન અહીંયા કોઈ સિંગલ બોન્ડેડ નથી, એટલે કોના સાથે જોડાણ ધરાવતો નથી, એકલો NO2 માઇનસ છે. નાઇટ્રોજન ઓક્સિજન ડબલ બોન્ડ છે. અહીંયા નાઇટ્રોજન ઓક્સિજન સિંગલ બોન્ડ છે. નાઇટ્રોજનની વેલેન્સી 3, એ 1 2 અને 3 અને એક લોન પેરની જોડ. ઓક્સિજનની વેલેન્સી 2 લોન પેરની જોડ. ઓક્સિજનની વેલેન્સી એક જ છે, 2 આવે, બીજી નથી. તે એક વધારાની લોન પેર જોડ બતાવો, નેગેટિવ ચાર્જ બતાવો. યાની કે જે નેગેટિવ ચાર્જ છે ઓક્સિજન ઉપર આવવો જોઈએ. હવે વાત છે RL. RL એટલે કે સબસ્ટ્રેટ અને આ છે લિવિંગ ગ્રુપ. જ્યારે RO ન્યુક્લિયોફાઇલ સબસ્ટ્રેટ પર એટેક કરે, લિવિંગ ગ્રુપ દૂર થાય, OR. એક શક્યતા અહીંયા છે, એક શક્યતા અહીંયા છે, નાઇટ્રોજન જોડે પણ અહીંયા જોડાઈ શકે છે, લિવિંગ ગ્રુપ દૂર થાય તો NR. હવે પ્રશ્ન થાય, સાહેબ જ્યાં સુધી આપણે અભ્યાસ કર્યો ઓક્સિજન પાસે નેગેટિવ ચાર્જ છે એટલે અહીંયાથી જ એટેક કરે. જો અહીંયા જ્યાં સુધી નેગેટિવ ચાર્જ છે તો આ શક્યતા થોડીક ઓછી બને, મીન્સ આ જે ફોર્મ છે એની શક્યતા થોડીક ઓછી છે. તો હું એને સિમ્પલ સમજાવી શકું છું. આવું કઈ રીતે બને? જનરલી એવું બનતા આવ્યા કે જ્યારે નેગેટિવ ચાર્જ હોય એ એટમ જ ડાયરેક્ટ એટેક કરે, કારણ કે એની ઇલેક્ટ્રોન દાન કરવાનો નેચર વધુ હોય, જ્યારે એની પાસે ફક્ત લોન પેર છે. તો આવું કેમ બન્યું? તો સિમ્પલ છે. નો ડાઉટ હું આ જે ભણાવું છું આ ટોપિક ઓકે, એ ઓની તો ઓલરેડી મેં મેન્શન કર્યું નથી, પણ હું અહીંયા સમજાવી શકું છું. એ સ્લાઇડ મિસ છે કે જ્યારે કે
પ્રોપાઇલ બ્રોમાઇન, મિથેન, ઇથેન, પ્રોપેન, બ્રોમેન, પ્રોપાઇલ બ્રોમાઇનની KNO2 અને AgNO2 ની હાજરીમાં તમે રિએક્શન કરો તો જનરલી શું થાય છે, જ્યારે KNO2 ની હાજરીમાં રિએક્શન કરો છો, KNO2 ની હાજરીમાં રિએક્શન કરો છો ત્યારે એ ઓક્સિજન ઉપરથી એટેક કરે છે, અને જ્યારે તમે AgNO3 ની હાજરીમાં રિએક્શન કરો ને તો નાઇટ્રોજન તરફથી એટેક કરે છે. ક્લિયર થઈ ગઈ વસ્તુ? ઓકે, તો જસ્ટ હું આ બતાવી શકું છું. જસ્ટ અહીંયા નો ડાઉટ એ સ્લાઇડ અહીંયા થોડીક મિસ છે, તો હું અહીંયા થોડુંક બતાવી શકું. AgNO2 માં શું થાય છે, આ Ag સિલ્વર છે, જસ્ટ Ag ઓકે, એ NO2 સાથે યાની કે ઓક્સિજન અહીંયા છે નાઇટ્રોજન, ઓકે અહીંયા છે નાઇટ્રોજન અને અહીંયા છે ડબલ બોન્ડ O, અહીંયા છે ડબલ બોન્ડ O, એ જસ્ટ આ રહ્યું આ લોન પેર, આ બે લોન પેર ઓક્સિજન જોડે. ઓકે, યાની કે જ્યારે તમે સિલ્વર નાઇટ્રેટ વાપરો છો ત્યારે સિલ્વર શું કરે છે, NO2 સાથે કોવેલેન્ટ બોન્ડ જેવું નેચર બતાવે છે. આ કોવેલેન્ટ જેવું નેચર બતાવે છે. હવે O- ગાયબ થઈ ગયો, O- ગાયબ થઈ ગયો તો લોન પેર અહીંયા પણ છે, લોન પેર અહીંયા પણ છે. આ તો ડબલ બોન્ડ વાળો છે, આ ડબલ બોન્ડ વાળો છે, એટલે આ તો ઝડપથી ઇલેક્ટ્રોન દાન કરશે નહીં. દાન કોણ કરે? કાં તો નાઇટ્રોજન કરે, કાં તો ઓક્સિજન કરે. પણ આવડ કોષ્ટકમાં યાદ છે, આડી હરો કાર્બન કરતા નાઇટ્રોજન કરતા ઓક્સિજન ઇલેક્ટ્રોનેગેટિવ વધુ હોય અને ઓક્સિજન ઇલેક્ટ્રોનેગેટિવ વધુ છે, યાની કે નાઇટ્રોજન ઇલેક્ટ્રોનેગેટિવ ઓછું છે, યાની કે ઇલેક્ટ્રોન દાન કરવાનું નેચર કોનું વધુ હોય? નાઇટ્રોજનનું. એટલે જ્યારે સિલ્વર નાઇટ્રેટ વાપરો તો આ નાઇટ્રોજન થી જોડાણ કરે. નાઇટ્રોજન પોતાની લોન પેર વાપરે સબસ્ટ્રેટ ઉપર એટેક કરવા માટે. પણ જ્યારે KNO2 છે તો KNO2 માં જસ્ટ આ રીતનું નેચર હોય છે. KNO2 N, આ તમે અહીંયા હું બતાવું છું નાઇટ્રોજન, સોરી અહીંયા આ ભૂલી જાઓ, અહીંયા હું બતાવી શકું છું. અહીંયા KNO2 આ K છે, અહીંયા તમારે અહીંયા પોઝિટિવ ચાર્જ છે અને ONO2 એટલે O-, અહીંયા O- આવશે. ઓકે, અહીંયા આવશે નાઇટ્રોજન આવશે અને અહીંયા ડબલ બોન્ડ O આવશે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ઓક્સિજન ફ્રી છે, અહીંયા ઓક્સિજન ફ્રી છે, O- અહીંયા ફ્રી છે, યાની કે K+ અને O- વચ્ચે આયનિક કેરેક્ટરાઇઝેશન હોય છે. અને કેરેક્ટરાઇઝર એનું કેરેક્ટર કેવું હોય છે? આયનિક બોન્ડ જેવું વલણ ધરાવે છે. જ્યારે અહીંયા શું બતાવશે? કોવેલેન્ટ બોન્ડ જેવું, યાની કે અહીંયા ઓક્સિજન ફ્રી નથી, જ્યારે અહીંયા આયનિક નેચર બતાવે છે. એટલે અહીંયા શું છે? ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ ફ્રી છે, એટલે ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ ફ્રી છે, આ ઇલેક્ટ્રોન રીચ કહેવાય. તો નાઇટ્રોજન કરતા ભલે કે ઇલેક્ટ્રોનેગેટિવ વધુ હોય છતાં ઇલેક્ટ્રોન રીચ છે, આ ઝડપથી મૂવમેન્ટ કરે, એટલે જ્યારે ઝડપથી અહીંયા ઓક્સિજનથી અહીંયા એરો સબસ્ટ્રેટ સાથે જોડાય. તો આ ડિફરન્સ છે KNO2 અને AgNO2 વચ્ચે. KNO2 વાપરો એટલે 100% ઓક્સિજન થી એટેક કરે અને AgNO2 વાપરો તો 100% એરો નાઇટ્રોજન થી એટેક કરશે. એટલે અહીંયા તમારો એક ક્વેશ્ચન જે હતો એ દૂર થઈ ગયો હશે. ક્લિયર? અહીંયા આપણે આ ટોપિક ક્લિયર કરીએ છીએ અને નેક્સ્ટ ટોપિકની અંદર નેચર ઓફ સ્ટ્રક્ચરની આપણે ડિસ્કશન કરીશું, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો આ તૈયારી કરતા રહેજો, ખૂબ જ મહેનતથી આ લેક્ચર આપણે તૈયારી કર્યું છે.